વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 વિષય અર્થશાસ્ત્ર પ્રકરણ નંબર 5 ગરીબી. એમાંનો આપણે આજે ટોપિક ચાલવાનો છે, જેનો અભ્યાસ કરવાના છે ગરીબી ઘટાડવાના ઉપાયો. ગરીબીના જે કારણો એ આપણે બધા કારણો સમજી ગયા, જે પ્રશ્ન વારંવાર પૂછાય છે એના જ જેવો એક આઈએમપી પ્રશ્ન છે, ગરીબી ઘટાડવાના ઉપાયો. હવે ગરીબી ઘટાડવાના ઉપાયો એના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. એમાં પહેલો ઉપાય, ખેતી ક્ષેત્રે શ્રમિકોની ઉત્પાદકતા વધારવી. ખેતી ક્ષેત્રે શ્રમિકોની ઉત્પાદકતા વધારવી. જો ગરીબી ઘટાડવી હોય તો પહેલો જ આધાર છે કૃષિ. ખેતીનો સારો વિકાસ થાય ને તો ગરીબીમાં ઘટાડો કરી શકાય. કઈ રીતે જોઈએ? હવે ખેતીની અંદર જો આવક વધશે અને આવક વધે એટલે ગરીબી ઘટી શકે. પણ કૃષિની અંદર જો વધારે પડતી આવક વધારવી હોય તો એમાં કઈ કઈ બાબતો એ જરૂરી છે કે જે આપણી મહત્વની ગણી શકાય. તો ખેડૂતોને ટેકનોલોજી આપવાની, સારી ખેતીને લગતા સેવાઓ પૂરી પાડવાની, કોઈ ખેતીને લગતા સાધનો ખરીદવા હોય એની સુવિધા આપવાની, પ્લસ કૃષિની અંદર જે ઉત્પાદકતા થાય છે એનો ભાવ સારો મળે એવા પ્રયત્ન કરવાના. કૃષિ સંશોધનને લગતી માહિતી ખેડૂતને આપવાની, નવા નવા સંશોધનો થતા હોય એની માહિતી ખેડૂતોને આપવાની કે જેનાથી કૃષિમાં કોઈ ફેરફાર થાય અને ઉત્પાદકતા વધારી શકાય. તો સ્વાભાવિક છે ખેતીની અંદર જો ઉત્પાદકતા વધે તો આવકમાં વધારો થાય, આવકમાં વધારો થાય એટલે ગરીબી ઘટાડી શકાય. બીજો ઉપાય, નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ. સ્વાભાવિક આપણને આને પહેલા એવું હતું કે વધારે પડતી બીજી પંચવર્ષીય યોજનાની ત્યારે મોટા અથવા ભારે ઉદ્યોગો ઉપર ખાસ ધ્યાન આપવામાં આવ્યું હતું. હવે એના બદલે જો નાના પાયાના ઉદ્યોગો ઉપર ધ્યાન આપવામાં આવે તો નાના પાયાના ઉદ્યોગો છે એ કુલ ઉત્પાદન અને રોજગાર એમાં નાના ઉદ્યોગોનો ફાળો છે. આપણા રાષ્ટ્રની અંદર કુલ ઉત્પાદન થાય, વધારે પડતી રોજગારી એ નાના પાયાના ઉદ્યોગો ઉપર જ પ્રાપ્ત થાય છે, એમાં સૌથી વધુ મળી શકે. એટલે ઉત્પાદન, રોજગારી એમાં ઉદ્યોગોનો ફાળો છે. નાના ઉદ્યોગના વિકાસ માટે પ્રોત્સાહન સરકાર ખાસ કરીને આપવાનું. જો નાના ઉદ્યોગ માટે ખાસ કરીને વધારે પડતું પ્રોત્સાહન આપે તો રોજગારી સારી મળશે અને ઉત્પાદન પણ સારું કરી શકે. ત્રીજો આવે છે અસંગઠિત ક્ષેત્રનો વિકાસ. અસંગઠિત ક્ષેત્રમાં સમાવેશ કોનો થાય? આમાં લખેલું છે કે શાકભાજી વેચનાર વ્યક્તિ હોય, બાંધકામ ક્ષેત્રમાં કોઈ મજૂર રોકાયેલો હોય અથવા કોઈ લારી ચલાવવાવાળો વ્યક્તિ હોય, આ બધા અસંગઠિત ક્ષેત્રમાં આવી શકે. તો આ લોકો જે છે એ અસંગઠિત ક્ષેત્રમાં આવશે તો એના લાભ માટે અથવા એમાં જો આપણે ગરીબી ઘટાડવી હોય તો આ કયા ઉદ્યોગમાં બનશે? તો કે આ જે લોકો છે અસંગઠિત ક્ષેત્રમાં આવે છે એને જીવન વીમા, સ્વાસ્થ્ય પૂરું પાડો, વીમો આપો, સ્વાસ્થ્યને લગતો વીમો આપો, આવી બધી સુવિધા આપો, વૃદ્ધાવસ્થામાં પેન્શન આપો કે જેનાથી આ લોકોને મોટી ઉંમરે પણ આવકનો સ્ત્રોત છે એ જળવાઈ શકે. સામાજિક સુરક્ષા માટે ભલામણ. અસંગઠિત ક્ષેત્રના જે લોકો છે એને સામાજિક સુરક્ષાની પણ સરકારે ભલામણ કરેલી છે. હવે કોઈ નાનો ખેડૂત હોય, કેવો ખેડૂત? કોઈ નાનો ખેડૂત હોય તો એના માટે કૃષિની અંદર પાણી, સિંચાઈની યોજના આપો, ધિરાણની સુવિધા આપી શકાય કે જેના હિસાબે નાનો અથવા સીમાંત ખેડૂત છે એ પોતાનું ઉત્પાદન સારું લઈ શકે અને આવકનો સ્ત્રોત વધારી શકે કે જેનાથી ગરીબીમાં ઘટાડો કરી શકે. અસંગઠિત ક્ષેત્રના લોકો અને નાના ખેડૂતો એને જે સુવિધા આપવામાં આવે તો ગરીબી ઘટી શકે. આ ત્રણ ઉપાય છે. હવે ચોથો, યોગ્ય કર નીતિનો ઉપયોગ. કર આપણે બધા ભરી છે, ટેક્સીસ છે એ બધા આપણે ભરતા હોય. હવે ટેક્સની અંદર તો કરની અંદર ઘણી બધી નીતિઓ છે, જેમ કે આવકની અસમાનતા છે, ગરીબી ઘટાડવી હોય તો કર નીતિનો ઉપયોગ કરવાનો. હવે કઈ રીતના કરી શકાય? તો એક બાજુ ધનિક વર્ગ છે, એક બાજુ ગરીબ વર્ગ છે. ધનિક વર્ગ એક એવો વર્ગ છે કે જેની આવક સારામાં સારી છે અને એ ઊંચો કર ભરવા માટે સક્ષમ છે. ધનિક વર્ગની જે વસ્તુનું ઉત્પાદન થાય ને એની ઉપર કર ઊંચો રાખી શકે અને સરકારે એવી વિચારણા કરેલી છે કે જે ધનિક વર્ગ છે એની તમામ ચીજ વસ્તુઓ પર ઊંચો કરવેરો આપે, કારણ કે ભરવાની સક્ષમતા ધરાવે છે. તો ગરીબ વર્ગ છે એને કરની અંદર રાહત આપવાની. શું આપવાનું? ધનિક વર્ગ પાસે જે કર વસૂલી લેવાનો, ગરીબ વર્ગને રાહત આપવાની, જેનાથી આર્થિક અને સામાજિક સ્થિતિ સુધારી શકે. એને સમકક્ષ બનાવવા માટે એક મહત્વનો પાયો છે જેનાથી ગરીબી ઘટી શકે. એના પછી માનવ મૂડી રોકાણમાં વધારો. માનવ મૂડી રોકાણ એટલે માનવ પાસે જો સારી સક્ષમતા બનાવવી હોય ને, ક્ષમતા સારી બનાવવી હોય તો એના માટે શિક્ષણ, આરોગ્ય, કૌશલ્ય વધે, આ બધું વધશે ને અથવા સેવાઓ સારી મળે ને
તો બેરોજગારીનું પ્રમાણ એ વિસ્તારમાં ઓછું હોય। જે જગ્યાએ શિક્ષણ સારું હોય, આરોગ્યની સુવિધા સારી હોય, કૌશલ્યવર્ધક સેવાઓ આપવામાં આવતી હોય એ વિસ્તારની અંદર બેરોજગારીનું પ્રમાણ ઓછું જોવા મળી શકે। ઊંચું શિક્ષણ જો આપણી પાસે હોય તેનાથી રોજગારીમાં પસંદગી મળે। કોઈ શ્રમિક એવો છે કામ કરનાર વ્યક્તિ કે જેની પાસે શિક્ષણ ઊંચું છે તો એ વ્યક્તિને રોજગારીની અંદર શ્રેષ્ઠ પસંદગી મળશે, કારણ કે એની પાસે ઊંચું શિક્ષણ છે એટલે ગમે એ ક્ષેત્રની અંદર એ રોજગારી પ્રાપ્ત કરી શકે અથવા પસંદગી કરી શકશે। વધારે પડતું સારું કૌશલ્યની સુવિધા જેની પાસે હોય, એની પાસે કૌશલ્યવર્ધક સેવાઓની સુવિધાઓ સારી હોય, એની પાસે ટેલેન્ટ સારું હશે તો એવા કામદારો ઉત્પાદકતા વધારે છે। સ્વાભાવિક છે કે આપણી પાસે કોઈ એક બાબતની અંદર નિપુણતા હોય, કૌશલ્ય સારું હોય તેમાં આપણું પ્રદર્શન શ્રેષ્ઠ હોય, એટલે આપણું શ્રમિક પાસે જો કૌશલ્ય સારું હોય તો ઉત્પાદકતા વધારે કે જેનાથી ગરીબી ઘટાડી શકે। એટલે આ તો માનવ મૂડીમાં રોકાણો વધારે। લાસ્ટ આવે છે છેલ્લું આપણા આજે ટોપિકની અંદર છે અત્યારે એમાં વ્યાજબી કિંમતે વસ્તુ અને સેવાઓ। કેવી કિંમતે? તો કે વ્યાજબી। હવે ગરીબ કુટુંબ છે એને સારો એવો આહાર મળી શકે એટલા માટે ખાદ્ય સુરક્ષાના સરકારે પગલાં લીધા છે। ગરીબ વ્યક્તિ હોય એને સારો એવો આહાર મળે એટલા માટે સરકારે કેવા પગલાં લીધા? ખાદ્ય સુરક્ષાના પગલાં લીધેલા। ગરીબ કુટુંબને જો ખોરાક આપવો પછી ગ્રામીણ વિસ્તાર હોય કે ભલે ને શહેરી વિસ્તાર હોય કે ભલે તો એને શું કરવાનું? તો કે જાહેર વિતરણ વ્યવસ્થા જે છે એની હેઠળ અનાજ પૂરું પાડવું। જાહેર વિતરણ પ્રણાલી છે એના મારફતે અનાજ આપવામાં આવશે સસ્તા અનાજની દુકાનો દ્વારા, કે જે પાયાની જે જરૂરિયાતની કોઈ પણ ગરીબ વ્યક્તિને જરૂરિયાત હોય ચીજ વસ્તુઓની એ જાહેર વિતરણ પ્રણાલી દ્વારા સરકાર છે એ સસ્તા અનાજની દુકાનો મારફતે ગરીબ વ્યક્તિઓને પૂરું પાડે। જાહેર વિતરણ વ્યવસ્થા ગોઠવવાની, અનાજની જે દુકાનો છે એના દ્વારા જે પાયાની જરૂરિયાતની વસ્તુઓ છે એ ગ્રામીણ હોય કે ભલે અને શહેરી વિસ્તાર હોય કે ભલે એના તમામ ગરીબો સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરેલી છે। કારણ કે અનાજ છે એ તમામ લોકોની એક જરૂરિયાત છે, એની પાયાની જરૂરિયાત છે। ગરીબ હોય કે ભલે અન્ય કોઈ વ્યક્તિ હોય તો ભલે, તો ગરીબ વ્યક્તિઓને પાયાની જે જરૂરિયાત છે ખોરાકની એ ગ્રામીણ વિસ્તાર અને શહેરી વિસ્તાર બંને વિસ્તારમાં સરળતાથી પહોંચી શકે અને સસ્તા દરે પહોંચી શકે એટલા માટે સરકારે જાહેર વિતરણ પ્રણાલીની શરૂઆત કરેલી છે, જે લોકો માટે બહુ મહત્વનો અંગ કહી શકાય આપણે, જેનાથી જે ઓછી આવક ધરાવતા વર્ગ હોય એ ગરીબીની રેખા નીચે ન જઈ શકે। એટલા માટે આજે આપણે ગરીબી ઘટાડવાના જે ઉપાયો છે અત્યારે આપણે 6 ઉપાયોની ચર્ચા કરેલી છે, જેમાં ખેતી ક્ષેત્રે શ્રમિકોની ઉત્પાદકતા વધારવી, નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ, અસંગઠિત ક્ષેત્રનો વિકાસ, યોગ્ય કર નીતિનો ઉપયોગ, માનવ મૂડીરોકાણમાં વધારો અને વાજબી કિંમતે વસ્તુ અથવા સેવાઓ। આ પ્રશ્ન વિદ્યાર્થીઓ ખૂબ મહત્વનો છે। ગરીબી ઘટાડવાનો ઉપાય શું છે? વારંવાર પૂછાતો એવો પ્રશ્ન છે, એટલે આ મુદ્દાઓ અથવા આ પ્રશ્નના જે ટોપિક છે એકદમ સરળ રીતના આપણે રજૂ કરેલા છે। કોઈ પણ વિદ્યાર્થી છે કે આટલી માહિતીઓ જે મહત્વની છે એ લખી આપે તો પણ એના માટે ઇનફ છે। આ બધી વસ્તુઓ અથવા પ્રશ્નોની જે આખું માળખું રચના છે એ ખૂબ જ અગત્યનું ગણવામાં